હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. આજે હું તમારી સાથે એક સરસ ટેસ્ટી એવી રેસીપી શેર કરીશ. આ રેસીપી આપણે એઝ ઇટ સ્ટાર્ટર તરીકે જ્યારે પણ હોટલમાં જાય છે ત્યારે મંગાવતા હોઈએ છીએ અને ઘરે પણ આપણે બનાવતા હોઈએ છીએ. તો આ રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમે નવા હો ચેનલ પર તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજે આપણે આજની રેસીપી. અહીં મેં પાપડ લીધા છે, અડદના પાપડ છે, એને હાફ કરીને આપણે ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. જો તમારે ડીપ ફ્રાય કરવા હોય તો તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો. હું થોડાક ડીપ ફ્રાય કરીશ અને આ રીતે આપણે ડ્રાય રોસ્ટ પણ કરી શકીએ, અથવા તમારે બટરમાં એને શેકવા હોય લોઢી ઉપર તો તમે બટરમાં પણ શેકી શકો છો. આ રીતે અલટ પલટ કરી શેકી લેવા, હાફ કરી લેવો પાપડને પહેલાં, પછી તમે એને આ રીતે શેકી લેવાના હોય છે. અને ટીશ્યુ પેપર લઈને તરત એને એકદમ કોન શેપ આપી દેવાનો છે. જ્યારે ગરમ હોય, સોફ્ટ હોય ત્યારે જ આનો કોન શેપ આવશે, અથવા તો જો ઠંડો થઈ જશે તો એ કોન શેપ નહીં થાય એનો અને તૂટી જશે. તો ગરમ હોય ત્યારે હાથમાં ટીશ્યુ પેપર લઈ એને કોન શેપ આપી દેવાનો, થોડી વાર હોલ્ડ કરી રાખવાનો જેથી એનો શેપ એ પકડાઈ જશે. તો આપણે એક શેપ તૈયાર થઈ ગયો છે કોનનો. હવે ડીપ ફ્રાય કરવા માટે એક પેનમાં મેં થોડું તેલ લીધું છે. એને આપણે આ રીતે પહેલાં પાપડને હાફ કરી લેશું, પછી એને કોન શેપ આપી દેવાનો. આ રીતના હળવા હાથે કરવાનો જેથી પાપડ તૂટી ન જાય. આ રીતે કોન શેપ આપીને જો તમારી પાસે ટૂથપીક હોય તો ટૂથપીક તમારે એને ભરાઈ દેવાની જેથી એ શેપને હોલ્ડ કરી રાખશે. હળવા હાથે એને ધીમેથી ભરાવાની જેથી પાપડ તૂટી ન જાય, એ રીતે ભરાવાની. હવે આને ચીપિયા વડે આપણે તળી લેશું. તમારે એમનેમ છૂટો મૂકવો હોય તો મૂકી શકો છો, પણ ચીપિયા વડે તળશો એટલે એનો થોડોક શેપ જળવાઈ રહેશે. આ રીતે આપણે એને ડીપ ફ્રાય કરી લેવાનો છે. અને તમારી પાસે ટૂથપીક ન હોય તો તમે કોન શેપ આપીને ચીપિયા વડે એને હોલ્ડ કરીને પણ તળી શકો છો. અને એને હોલ્ડ કરી રાખવાનો જ્યાં સુધી ઠંડો ન થાય ત્યાં સુધી, એટલે એનો શેપ એ પકડી લેશે કોન શેપ. આ રીતે તમે તળી પણ શકો છો અથવા ડ્રાય રોસ્ટ કરી શકો છો, અને અથવા તમે ટૂથપીક ભરાવીને ઓવનમાં પણ એને રોસ્ટ કરી શકો છો. ટૂથપીક આસાનીથી ઇઝીલી નીકળી જાય છે, પણ તળેલો પાપડ છે જલ્દી તૂટી જતો હોય છે. તો તમારે ટૂથપીકને એકદમ ધીમેથી એને સ્લોલી કાઢી લેવાની, રિમૂવ કરી લેવાની ટૂથપીકને. તો આપણા કોન શેપ તૈયાર છે પાપડ, અને એક ડ્રાય રોસ્ટ તમે જોઈ શકો છો, ડ્રાય રોસ્ટ પણ તૈયાર છે. જો તમને રેસીપી ગમી હોય તો લાઈક કરજો. અને અહીં મેં અનિયન લીધી છે, રેડ અનિયન છે, એકદમ ફાઇનલી ચોપ કરેલી છે. તમે તમારા ટેસ્ટ અનુસાર, સ્વાદ અનુસાર લઈ શકો છો. જો તમે અનિયન ન ખાતા હો તો તમે અનિયન સ્કીપ કરી શકો છો, બીજું કોઈ વેજીટેબલ્સ તમે એડ કરી શકો છો. હવે અહીં મેં એક ટમેટું લીધું છે, એને પણ મેં એકદમ ઝીણું ફાઇનલી ટમેટું સુધારી લીધું છે. ટમેટો ફાઇનલી ચોપ કરેલો છે ટમેટાને, એને પણ આપણે એડ કરી દઈશું. આ પાપડ આપણે ઇન્સ્ટન્ટ ખાવાના હોય છે, એટલે તમારે જ્યારે જમવા બેસતા હો ત્યારે જ બનાવો, અથવા તો સાંજના નાસ્તામાં પણ તમે આને બનાવી શકો છો. સ્વીટ કોર્ન લીધો છે, આ ફ્રોઝન છે, અને મેં માઇક્રોવેવમાં 2 મિનિટ કરી લીધું હતું, એટલે એકદમ આ સોફ્ટ થઈ જાય છે. હાફ કપ હતો સ્વીટ કોર્ન. હાફ ગ્રીન ચીલી લીધી છે, એને પણ મેં ફાઇનલી ચોપ કરી લીધી છે. જો તમે ગ્રીન ચીલી ના ખાતા હોય અથવા છોકરો માટે બનાવતા હોય તીખું ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તો ગ્રીન ચીલી પણ અહીં એડ કરી દઈશ. આમાં વેજીટેબલ્સ તમારે એક્સ્ટ્રા એડ કરવા હોય તો તમે કરી શકો છો. તમારે આમાં કોઈ પણ અલગ બીન્સ એડ કરવા હોય તો પણ કરી શકો. અહીં મેં હાફ ક્યુકમ્બર લીધી છે સ્મોલ, એને પણ મેં ફાઇનલી ચોપ કરી લીધી છે. અડધી કાકડીને સુધારી લીધી છે. હવે અહીં હું ચીલી ફ્લેક્સ એડ કરું છું 1/4 ટીસ્પૂન. સોલ્ટ ટુ ટેસ્ટ, પાપડમાં પણ સોલ્ટ હોય છે. આમચૂર પાવડર 1/4 ટીસ્પૂન અને ચાટ પાવડર 1/4 ટીસ્પૂન, અથવા તો તમે આટલું નાખી પછી એને પાછું મિક્સ કરીને ટેસ્ટ કરી શકો છો. મારી પાસે અત્યારે અહીં કોથમરી અવેલેબલ નથી એટલે મેં કોથમરી એડ નથી કરી. જો તમારી પાસે હોય તો એડ કરજો. સ્મોલ 3 ટીસ્પૂન જેટલું મેં લેમન જ્યુસ એડ કર્યું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આમાં તમારે બીન્સ એડ કરવા હોય, રાજમા એડ કરવા હોય, છોલે એડ કરવા હોય તો બોઇલ કરીને એડ કરી શકો છો, તો હાઈલી પ્રોટીન થઈ જશે. આમાં તમારે પનીર રોસ્ટ કરીને એડ કરવું હોય તો પનીર પણ એડ કરી શકો છો. હવે હું સેવ એડ કરું છું. સેવ એડ કરવાથી આમાં જે ટમેટાનું સોલ્ટનું જે પાણી બને છે થોડુંક ઓછું થઈ જશે. અને અહીં ચવાણું મિક્સ છે, જે સ્પાઇસી ચવાણું આવતું હોય છે આપણું, એ હું એડ કરું છું. આનાથી ખૂબ જ સરસ સ્વાદ વધી જાય છે ચવાણું એડ કરવાથી.
તો આ રીતે તમે ચવાણું એડ કરી દેજો. જો તમારી પાસે ચવાણું ન હોય તો તમે તીખા ગાંઠિયા પણ, તીખી સેવ, બટેટાની સેવ, સિંગ ભુજિયા જે પણ હોય તમારી પાસે, મગની દાળ અથવા ચણાની દાળ હોય તો એ પણ એડ કરી શકો છો. આલુ ભુજિયા પણ તમે એડ કરી શકો છો. તો આ રીતે મિક્સ કરવાનું, જેથી ચવાણું સેવ એડ કરવાથી મોઇસ્ચર જે હોય છે એ રિલીઝ નથી થતું જલ્દી અને પાપડને સોગી જલ્દી નહીં કરે. પણ તમારે જ્યારે જમવા બેસવું હોય કે જ્યારે તમારે ખાવાનું હોય ત્યારે તમારે પાપડમાં સ્ટફ કરવાનું. ત્યાં સુધી તમે આમ બનાવીને રાખી શકો છો સેપરેટ. મારી પાસે અહીં બ્લેક ગાર્બન્સો બીન્સ, કાળા ચણાનું શાક બનાવેલું હતું, લેફ્ટ ઓવર શાક છે. તો બીન્સની જગ્યાએ હું ચણા એડ કરું છું, જેથી આપણા ચણા પણ વપરાઈ જાય અને આમાં હાઈ પ્રોટીન પડી જાય. તો આ રીતે તમે, જો તમારી પાસે કોઈ બીન્સ હોય લેફ્ટ ઓવર, એ એડ કરી શકો છો. ટોટલી ઓપ્શનલ છે. હવે આપણે અહીં પાપડને એસેમ્બલ કરી લેશું. પાપડને આપણે આમાં સ્ટફિંગ જે બનાવ્યું પાપડમાં ભરી લેશું. આ રીતે પાપડ ખાવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ છે. આમાં આપણે વેજીટેબલ્સ એડ કર્યા છે અને પાછા બીન્સ પણ એડ કરીએ છીએ, એટલે વધારે હાઈ પ્રોટીન થઈ જાય છે. તો આ રીતે આપણા સ્ટફ પાપડ, મસાલા પાપડ, પાપડ કોણ, પાપડ ચાટ કોણ, તો ચાટ પાપડ આપણા રેડી છે. હવે ઉપરથી આપણે થોડી ઝીણી સેવ, નાયલોન સેવ જે આવે છે, ઉપરથી થોડી સ્પ્રિંકલ કરી દઈશું. આમાં તમારે ઉપરથી કોથમરી સ્પ્રિંકલ કરવી હોય તો એ પણ કરી શકો છો. છોકરા માટે બનાવતા હો તો આમાં તમે મોઝરેલા ચીઝ પણ ગ્રેટ કરીને ઉપરથી એડ કરી શકો છો. અને ઉપરથી હું થોડું પાછું ચવાણુંને એડ કરું છું. આ રીતે બનાવવાથી ખાશે પણ ખરા ઘરમાં બધા અને એ લોકોને વેજીટેબલ્સ પણ ખવાશે. તો આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મળશું આપણે પાછા નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.